ચલો યુનિટ 3 અને 4 ના એમસીક્યુ જોઈ લઈએ. પહેલું, which of the following condition need to be satisfied so that income can be taxed under the head income from other sources? income from other sources માં taxable શું થાય? જે ઇન્કમ બીજા કોઈ હેડમાં ટેક્સેબલ ના થતી હોય અને જે એક્ઝામ્પ્ટેડ ના હોય ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસમાં ટેક્સેબલ થાય. તો ઇન્કમ હોવી જોઈએ, એક્ઝામ્પ ના હોવી જોઈએ અને બીજા કોઈ હેડમાં ટેક્સેબલ ના હોવી જોઈએ. તો આન્સર ઇઝ ઓલ ઓફ ધી એબોવ. હવે ઇન્કમ કેલ્ક્યુલેશન કરવાની અધર સોર્સિસમાં બે મેથડ શીખ્યા હતા આપણે, કેશ સિસ્ટમ અને રિસિપ્ટ સિસ્ટમ. કેશ સિસ્ટમ અને એક્રુઅલ સિસ્ટમ એટલે કે મર્કેન્ટાઇલ સિસ્ટમ. કેશ સિસ્ટમમાં જો રૂપિયા આવે ને તો એને ઇન્કમ કહેવાય અને રૂપિયા જાય ને તો એને એક્સપેન્સ કહેવાય. બરાબર? અને મર્કેન્ટાઇલ સિસ્ટમમાં ઇન્કમ ડ્યુ થાય તો ઇન્કમ કહેવાય અને એક્સપેન્સ ડ્યુ થાય તો એક્સપેન્સ કહેવાય. હવે આજુ એક માઇનસ છે અમન, એને ઇન્ટરેસ્ટ ઇન્કમ અર્ન કરી which he want to offer to the tax under the head income from other sources on cash basis. એટલે ઇન્કમ આપણે કેવી રીતે ટેક્સેબલ ગણવાની છે? કેશ બેસિસ પર. એટલે ઇન્ટરેસ્ટ મળે તો જ ઇન્કમ ગણવાની, ભલે ને પછી સપોઝ આપણે એને ઇન્કમ નથી મળી, ઇન્ટરેસ્ટ મળ્યું નથી તો એને ઇન્કમ ગણવાની નહીં. However, he want to claim deduction for certain expenditure on accrual basis. એવું તો ના થાય ને. અગર કેશ મળે તો જ ઇન્કમ ગણતા હોય તો કેશ ચૂકવો તો જ એક્સપેન્સ કરવાનો. તો આન્સર ઓનલી ઓન કેશ બેસિસ. થર્ડ, સનસન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ ઇન્ડિયન કંપની ડિક્લેર્ડ ડિવિડન્ડ. કેટલું ડિવિડન્ડ ડિક્લેર કર્યું? અમાઉન્ટિંગ ₹5 લાખ. out of which 50% is received by Sumit. He want to claim deduction of 50,000. એવું બધું ના હોય, એને મળ્યું કેટલું? 5 લાખ ને, તો એના માટે ટેક્સેબલ 5 લાખ જ થાય. The taxable income in the hand of Sumit would be 5 લાખ આવશે અહીંયા. બરાબર? ડિવિડન્ડ ઇન્કમ ફુલ્લી ટેક્સેબલ થાય. પહેલા એક્ઝામ થતી હતી પણ હવે ફુલ્લી ટેક્સેબલ થશે. Arun owned a certain security on 31st March on which interest of 1 lakh received. એની પાસે એસેટ હતી તો ઇન્વેસ્ટમેન્ટ હતું, એના પર એને કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું? 1 લાખ. હવે એની સામે એને ખર્ચો જે થયો એ બધો બાદ મળે. હવે તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય ને તમને ઇન્ટરેસ્ટ મળે તો એની સામે ખર્ચો કયો થાય? તો એક ઇન્વેસ્ટ કરવા માટે પૈસા જ્યાંથી લાયા હોય એનું વ્યાજ ચૂકવવું પડે અને બીજું તમારા વતી ઇન્ટરેસ્ટ કલેક્ટ કરવા બેંક કલેક્શન ચાર્જીસ લે. તો આ બે ખર્ચા બાદ મળે. તો કયા ખર્ચા બાદ મળશે? એક તો કલેક્શન ચાર્જીસ અને ઇન્ટરેસ્ટ ઓન મની બોરોડ. તો આન્સર બોથ A and B. બીના રિસીવ્ડ 30,000 એઝ એરિયર ઓફ રેન્ટ ડ્યુરિંગ. હવે હાઉસ પ્રોપર્ટીની અંદર તમને જો એરિયર્સ ઓફ રેન્ટ મળે તો આપણે શીખ્યા હતા સ્ટાન્ડર્ડ ડિડક્શન કેટલું થાય? 30%. તો 30,000 તમને રેન્ટ મળ્યું, આમાંથી ફિક્સ 30% સ્ટાન્ડર્ડ ડિડક્શન મળી ગયું. તો 30,000 ના 30% 9,000 માઇનસ, તો ટેક્સેબલ કેટલા આવી ગયા? 21,000. એ હાઉસ પ્રોપર્ટીમાં ટેક્સેબલ થાય. વોટ ઇઝ ધ મેક્સિમમ અમાઉન્ટ ઓફ ડિડક્શન? તો ફેમિલી પેન્શનમાં મેક્સિમમ ડિડક્શન કેટલું મળે? 15,000. અને આખી કન્ડિશન શું છે? ઓર 1/3 ઓફ પેન્શન whichever is lower. તો મેક્સિમમ તો કેટલું મળે? 15,000 જ મળે, એનાથી વધારે મળે નહીં. હવે 7th, the aggregate એટલે કે total value of monetary gift received during the previous year is exempt. જો 50,000 કરતા વધારે ના હોય તો TDS tax deducted is not deducted. લોટરી ઇન્કમ કઈ સુધીની ઇન્કમ પર? 10,000 ની લોટરી હોય તો એમાં TDS ના લાગે. ડિડક્શન અંડર સેક્શન 24A કેટલા છે? તો 30% ઓફ નેટ એન્યુઅલ વેલ્યુ. આપણે જોયું હમણાં. ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ મે ઇન્ક્લુડ ઇન્ડિયન કંપનીનું ડિવિડન્ડ, ફોરેન કંપનીનું ડિવિડન્ડ, ડિવિડન્ડ ફ્રોમ યુનિટ્સ, એટલે આ બધી જ વસ્તુ. ઇફ આઈ વિન ક્રોસવર્ડ પઝલ હોય એટલે કોઈ પણ ગેમ્બલિંગ એક્ટિવિટીમાંથી પૈસા મળે. 2 મિનિટ ખોલું. If I win from crossword puzzle, horse races, એટલે કોઈ પણ ગેમ્બલિંગ એક્ટિવિટીથી જો વિનિંગ થાય તો TDS કેટલો કપાય? 30%.
The amount of dividend received from cooperative society taxable થાય. Gift received from wife, તો wife relative કહેવાય એટલે exempt થાય. Where the SAC has two house property for self occupation, તો બરાબર, તો કોઈ પણ વ્યક્તિ પોતાના બે રેસિડેન્શિયલ હાઉસ ને એક્ઝામ્પશન લઈ શકે. એટલે બે હાઉસની ઇન્કમ પર એને કોઈ ટેક્સ નહીં ભરવાનો. એની નેટ એન્યુઅલ વેલ્યુ કેટલી ગણવાની? 0. તો બોથ પ્રોપર્ટી આવશે. ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ ઇઝ નોન એઝ રેસિડ્યુઅરી, એટલે કે બાકીની હેડ ઓફ ઇન્કમ. ઇન્કમ ફ્રોમ અધર સોર્સિસ ઇઝ ટેક્સેબલ અંડર સેક્શન 56. Treatment of unrealized rent for determining income from house property. તો unrealized rent હોય એ જે actual rent હોય એમાંથી શું થઈ જાય? માઇનસ. ઇન્ટરેસ્ટ ઓન સેવિંગ બેંક અકાઉન્ટ, એ એક્ઝામ કેટલું? 10,000 સુધી. On the basis of charge under the head income from house property under income tax act, સેના ઉપર ચાર્જ લાગે? તો કે annual value of the property ઉપર. The income from house property is taxable on individual even if property is not registered in his name. એટલે એના નામ પર રજીસ્ટર્ડ ના હોય, પણ જ્યારે પ્રોપર્ટી કોના નામ પર ટ્રાન્સફર કરી દે? સ્પાઉસના નામ ઉપર, વિધાઉટ કન્સિડરેશન ઓર વિથ કન્સિડરેશન. બરાબર. ઇન્ડિવિજ્યુઅલ હોલ્ડ એન્ડ ઇમ્પોર્ટેબલ એસ્ટેટ, એની પાસે મિલકત ઇનડાયરેક્ટલી એની પાસે હોય, કાં તો એના ચાઇલ્ડના નામ પર ટ્રાન્સફર કરી દે. એ બધી કન્ડિશનમાં એને જેના પર ટેક્સ ભરવો પડે. Mr. A own a house property. He let it to Mr. B at 20,000 per month. B sublet to Mr. C. એટલે એની પ્રોપર્ટી છે, એટલે એની ઇન્કમ શેમાં ટેક્સેબલ થાય? હાઉસ પ્રોપર્ટી. એને કોને ભાડે આપી? બી ને. હવે જો બી સી ને સબલેટિંગ કરે એટલે બી તો ઓનર નથી, એ શેમાં ટેક્સેબલ થાય? અધર સોર્સિસ. monthly. The rental income of A taxable house property. પણ એટલે આમાં શું થયું? એની ઇન્કમ શેમાં ટેક્સેબલ થાય? હાઉસ પ્રોપર્ટીમાં, કારણ કે એ ઘરનો માલિક છે. પણ બી ની ઇન્કમ શેમાં ટેક્સેબલ થાય? અધર સોર્સિસ. કારણ કે બી કઈ ઘરનો માલિક નથી. બી એ શું કર્યું? એ પાસથી ભાડે લીધું અને સી ને ભાડે આપી દીધું. ફોર ક્લેમિંગ ડિડક્શન ઓફ અનરિયલાઇઝ રેન્ટ, કઈ કન્ડિશન સેટિસ્ફાઈ થવી જોઈએ? રૂલ 4. રૂલ 4 ની 4 કન્ડિશન. એક, જે ભાડુઆત હોય એ રિયલ હોવો જોઈએ, એટલે કે ટેનન્સી ઇઝ બોનાફાઇડ. બીજું, જે ભાડુઆતે ભાડું નથી આપ્યું, એટલે કે અનરિયલાઇઝ રેન્ટ થયું, એની પાસે આપણે પ્રોપર્ટી ખાલી કરાવેલી હોવી જોઈએ, અથવા તો આપણે એની પાસે સ્ટેપ લીધા હોવા જોઈએ કે તું પ્રોપર્ટી ખાલી કરી નાખ. ત્રીજી કન્ડિશન રૂલ 4 ની એ છે કે આપણે એને આપણી બીજી કોઈ પ્રોપર્ટી ભાડે આપેલી ના હોવી જોઈએ. અને ચોથી કન્ડિશન શું છે કે આપણે આપણું અનરિયલાઇઝ રેન્ટ વસૂલ કરવા રિઝનેબલ સ્ટેપ લીધેલા હોવા જોઈએ. અને જો સ્ટેપ ના લીધા હોય તો આપણે એસેસિંગ ઓફિસરને સેટિસ્ફાઈ કરવાનો કે સ્ટેપ લેવા યુઝલેસ છે. જો આ 4 કન્ડિશન સેટિસ્ફાઈ થાય ને તો જ અનરિયલાઇઝ રેન્ટ, એટલે કે આપણે ભાડે જે પ્રોપર્ટી આપી હતી ને એનું ભાડું ના મળ્યું હોય એ તમને ડિડક્શનમાં મળે. 23. Ram and Raj are co-owners of a self-occupied property. બે માલિક છે. They own 50% share of each. The interest paid by co-owner for a loan taken of acquisition of property is allowable deduction in respect of each co-owner. કેટલા મળે? 2 લાખ રૂપિયા સુધીનું ઇન્ટરેસ્ટ બાદ મળે. બરાબર. જો ઘર સેલ્ફ ઓક્યુપાઈડ હોય તો દરેક જણને પોતાના ઘરમાં કેટલું ઇન્ટરેસ્ટ માઇનસ મળે? 2 લાખ સુધીનું. સેલ્ફ ઓક્યુપાઈડ ઘર હોય તો જ. બરાબર. એમાં કેટલી કન્ડિશન એ છે કે લોન કેમ લીધેલી હોય? તો કે ઘરને કન્સ્ટ્રક્ટ કરાવવા કે ઘર ખરીદવા. જો કન્સ્ટ્રક્ટ કરવા લોન લીધી હોય તો કન્સ્ટ્રક્શન 3 વર્ષમાં પતવું જોઈએ. ત્રીજું, 1/4/99 પછી લોન લીધેલી હોવી જોઈએ. બરાબર. જો આ કન્ડિશન સેટિસ્ફાઈ થાય તો ઇન્ટરેસ્ટ કેટલું બાદ મળે? 2 લાખ સુધીનું. બરાબર. પણ જો સેટિસ્ફાઈ ના થાય તો ઇન્ટરેસ્ટ કેટલું બાદ મળે? ખાલી 30,000. The tax paid by tenant tax
પે કર્યો હોય તો એ બાદ ના મળે. દાખલા તરીકે મારું ઘર છે ને, હું ટેક્સ પે કરું, મ્યુનિસિપલ ટેક્સ, તો મને ગ્રોસ એન્યુઅલ માંથી બાદ મળતો હતો. પણ જો ભાડુઆત ચૂકવે તો બાદ મળે નહીં. વોટ ઇઝ અલાઉડ એઝ ડિડક્શન? તો નેટ એન્યુઅલ વેલ્યુ માંથી કેટલા ડિડક્શન મળે? 30%. વેકેન્ટ સાઇટ લીઝ, વેકેન્ટ એટલે ખાલી પડેલી જગ્યા, એનું લીઝ રેન્ટ છે એ ટેક્સેબલ કયો કહેવાય? કાં તો અધર સોર્સિસ કાં તો બિઝનેસ ઇન્કમ. Which purpose are deductible from annual value? ઇન્ટરેસ્ટ, કઈ ઇન્ટરેસ્ટ લોન બાદ મળે? કન્સ્ટ્રક્શન, રિપેર, પરચેસ, બધી જ. હા, પણ મકાન માટે લોન હોવી જોઈએ. પછી લગ્ન કરાવવા લોન લીધી હોય તો એ લોન કઈ હાઉસ પ્રોપર્ટીની લોન કહેવાય નહીં. ભલે ને પછી હાઉસને મોર્ટગેજ કરાવીને લગ્ન કરાવવા લોન લીધી, એ માઇનસ મળે નહીં. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ નોટ ડિડક્ટેબલ ફ્રોમ એન્યુઅલ વેલ્યુ? શું નામ મળે? તો ઇન્ટરેસ્ટ ઓન અનપેડ ઇન્ટરેસ્ટ કે પેનલ્ટી, એ બાદ ના મળે. બાકી લોનનું ઇન્ટરેસ્ટ, કન્સ્ટ્રક્શનનું, રિકન્સ્ટ્રક્શનનું ઇન્ટરેસ્ટ બાદ મળે. આ 3% તો કેમ લખ્યા ખબર નહીં. ઇન્ટરેસ્ટ ઓન બોરોડ કેપિટલ એક્રુડ અપ ટુ the end of the previous year completion of the construction is, એટલે કે પ્રી કન્સ્ટ્રક્શન પીરિયડ ઇન્ટરેસ્ટ. સપોઝ આપણે હાઉસ પ્રોપર્ટી શીખ્યા હતા, એમાં એક કન્ડિશન શું હતી? પ્રોપર્ટી ઓન બાય ધ એસએસસી. ત્યાર પછી જ એને હાઉસ પ્રોપર્ટીની ઇન્કમમાં ટેક્સેબલ થાય. પણ સપોઝ હજી ઘર બનતું જ હોય તો જ્યાં સુધી ઘર બન્યું નથી ત્યાં સુધીનું જે ઇન્ટરેસ્ટ લાગ્યું હોય એ ખર્ચો તો તે પછી ત્યાં બાદ મળવાનો જ નથી, કારણ કે હાઉસ પ્રોપર્ટી જ નથી. એટલે એ ટાઈમિંગનો ઇન્ટરેસ્ટ આપણને 5 ઇક્વલ ઇન્સ્ટોલમેન્ટમાં બાદ મળે. ક્યાંથી? જે વર્ષે કન્સ્ટ્રક્શન કમ્પ્લીટ થયું એ વર્ષથી 5 વર્ષ સુધી. એટલે સપોઝ 2025 મે 2022માં કન્સ્ટ્રક્શન પત્યું, તો 22-23, 23-24, 24-25, 25-26, 27, 28, 5 વર્ષમાં ઇન્ટરેસ્ટ બાદ મળે. સપોઝ આ ઇન્ટરેસ્ટ હતું 1 લાખ રૂપિયા, તો 5 હપ્તામાં એટલે દર વર્ષે 1 લાખ ભાગ્યા 5 એટલે કેટલું આવે? 20,000 ઇન્ટરેસ્ટ તમને 5 વર્ષ સુધી બાદ મળે. એન્યુઅલ વેલ્યુ ઓફ સેલ્ફ ઓક્યુપાઈડ હાઉસ, કેટલા સેલ્ફ ઓક્યુપાઈડ હાઉસ ગણી શકે વ્યક્તિ? 2. એની એન્યુઅલ વેલ્યુ કેટલી? નીલ. ફોરેન હાઉસ પ્રોપર્ટી ઇન્કમ ઇઝ ટેક્સેબલ કોને લાગે? ખાલી આરઓઆર ને, ઓર્ડિનરી રેસિડન્ટ ને. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ડિડક્ટેબલ ફ્રોમ એન્યુઅલ વેલ્યુ ઓફ હાઉસ પ્રોપર્ટી? તો મ્યુનિસિપલ ટેક્સ જેને પે કર્યો હોય, ક્વેશ્ચન નંબર 33. Which of the following condition must be satisfied to charge the rental income under the head house property? House property માં income taxable ક્યારે થાય? તો એક હાઉસ હોવું જોઈએ, હાઉસ પ્રોપર્ટી ની ઇન્કમ એક્ઝામ્પ ના હોવી જોઈએ, પ્રોપર્ટી પર લેન્ડ કે બિલ્ડિંગ બંધાય, પ્રોપર્ટી ઉપર બિલ્ડિંગ કાં તો લેન્ડ ની ઉપર કઈ કન્સ્ટ્રક્ટ થયેલું હોવું જોઈએ, અને બિઝનેસ માટે પ્રોપર્ટી યુઝ ના થતી હોવી જોઈએ. તો ઓલ ઓફ ધી એબોવ. બરાબર? તો આ 4 કન્ડિશન સેટિસ્ફાઈ થાય તો જે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટીમાં ટેક્સેબલ થાય. Mr. A own a house property. He let it to Mr. B or BAT at 10,000 per month. Mr. B sublet to Mr. C on a monthly rent of 20,000. તો બી ને આ શેને માટે સબલેટ કરે તો અધર સોર્સિસમાં ટેક્સેબલ થાય. રૂલ 4 માં શું ઇન્ક્લુડ થાય મેં સમજાવી દીધું. ઓલ ઓફ ધી એબો. ઇફ ધ હાઉસ રિમેન વેકેન્ટ ફોર ધ હોલ યર તો એન્યુઅલ વેલ્યુ કેટલી થાય? તો એન્યુઅલ વેલ્યુ કેટલી થાય? તો એમાં આવશે નીલ. If in income from house property a sum equal to 30% is allowed as deduction from the annual value as standard deduction. Standard deduction નું સેક્શન કયું છે? 24. ઇન્ટરેસ્ટ ફોર પ્રી એક્વિઝિશન પીરિયડ 5 હપ્તામાં ડિવાઈડ થાય. From the amount received arrears of rent, એમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન 30% થાય. આગળ દાખલો આવી ગયો.
ચાર્જિંગ સેક્શન ફ્રોમ હાઉસ પ્રોપર્ટી નું સેક્શન 22, ઇન્કમ ફ્રોમ સબલેટિંગ એ અધર સોર્સિસ ની ઇન્કમ કહેવાય. વૈદહી રિસીવ 90,000 in May 2019 onwards recovery of unrealized rent. Unrealized rent recover થયું એટલે પહેલા ભાડું નહોતું મળ્યું એ પાછું મળી ગયું. which was deducted from any actual rent એટલે પહેલા એનું રિડક્શન લઈ લીધું હતું તો એને મળ્યું કેટલું રિકવર થયું 90,000. હંમેશા એમાંથી 30% સ્ટાન્ડર્ડ ડિડક્શન થાય. એરિયર્સ ઓફ રેન્ટ મળે કે અનરિયલાઇઝ રેન્ટ જે ડિડક્શનમાં થઈ ગયું હતું એ અત્યારે પાછું મળે તો 30% કાપી કાઢવાના. તો ટેક્સેબલ કેટલા આયા 63,000. If the actual rent received or receivable exceed the expected rent, તો gross annual value કેટલી આવે actual rent received. The ceiling limit for deduction under section 24B interest on loan કેટલી છે રિપેર માટે 30,000 પણ કન્સ્ટ્રક્શન કે એક્વિઝિશન માટે 2 લાખ. મોર દેન 2 હાઉસ ઓક્યુપાઇડ ફોર ઓનર બરાબર તો 2 ઘરને એ એસઓપી ગણી શકે સેલ્ફ ઓક્યુપાઇડ સેક્શન 23 સબસેક્શન 4. પ્રી કન્સ્ટ્રક્શન પીરિયડ ઇન્ટરેસ્ટ મીન્સ કન્સ્ટ્રક્શન ચાલુ થયું ને કન્સ્ટ્રક્શન પૂરું થયું ને એ પહેલાના વર્ષ સુધીનું ઇન્ટરેસ્ટ. તો ઇન્ટરેસ્ટ પેઇડ પ્રાયર ટુ કન્સ્ટ્રક્શન ઓફ ધ હાઉસ. લેટ આઉટ or deemed to be let out house property section 24B માં આવે. આવું સેક્શન પૂછે નહીં તમને. સ્ટાન્ડર્ડ ડિડક્શન 30% એના હોય નેટ એન્યુઅલ વેલ્યુ ના. મેક્સિમમ ડિડક્શન અલાઉડ ઓન પરચેઝ ઓર કન્સ્ટ્રક્શન બિફોર 1499 30,000. મેં તમને કીધું હતું ને હમણાં. ઇન્ટરેસ્ટ ઓન બોરોડ મની વિચ ઇઝ પેએબલ આઉટસાઇડ ઇન્ડિયા shall not be allowed જો એના પર TDS ના કાપ્યો હોય. allowed as deduction 24B that is without TDS. તમે ટેક્સ ચૂકવ્યા વગર ઇન્ટરેસ્ટ જો ઇન્ડિયાની બહાર પે કરો તો તમને ડિડક્શનમાં ના મળે. મ્યુનિસિપલ ટેક્સ ક્યારે ડિડક્શનમાં મળે જો પેઇડ બાય ઓનર હોય અને પ્રીવિયસ યરમાં પે કર્યો હોય. તો આ થઈ ગયા તમારા ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી અને અધર સોર્સિસ યુનિટ 3 ના MCQ.